नमस्कार, आप जोई रहा छो कच्छ उदय टीवी समाचार। हूँ छू डेजी शाह। बुलेटिन की शुरुआत में जोई लीए मुख्य समाचारों। जड़साना डबल मर्डर केस नो आरोपी झड़पायो। सामखियाड़ी पोलीसे करी अटकायत। लाकड़ाना पैसा मुद्दे हत्या कराया नो तपास में खुल्यू। मुंद्रा तालुकाना नवीनाळ गामना सरपंच पासा हेठळ पुराया। खंडणी मांगवाना मामले नोंधाई हती फरियाद। सरपंच ने सूरतनी जेल में धकेली देवा हाथ धराई कार्यवाही। यूनिवर्सिटी ना मोड़ा मळता परिणामों ना मुद्दे विद्यार्थी परिषद नु विरोध प्रदर्शन। परिणामों में विलंब थी छात्रों ने नथी मळता आगळ एडमिशन। न्याय न मळे तो उग्र लड़तनी अपाई चीमकी। कॉल हेन्डलिंग में कंडला महाबंदरे रच्यो नवो कीर्तिमान रेकॉर्ड। 1,00,000 मेट्रिक टन आयाती कॉल हेन्डल करी मेळवी सिद्धि। पोर्ट प्रशासने करी कामगिरी नी सराहना। पश्चिम कच्छ में मौसम नो बदलायो मिजाज। नखत्राणा दयापर पंथक में ठेर ठेर मावठू। खावड़ा में गाजवीज साथ धोधमार वरसाद। धरतीपुत्रों ललाटे खेंचाई चिंता की लकीर। भचाउ तालुकाना जड़सा गाम में बे भाईओनी हत्या थता चकचार मची गई हती। हत्या ने अंजाम आपनार आरोपी मावजी उर्फे मावा कांजी कोली नी पोलीसे आजे बपोरे धरपकड़ करी हती। पोलीसे आरोपी पासेथी हत्या ने अंजाम आपनार धारिया सहितना शस्त्रों अने लोहीवाड़ा कपड़ा सहितना मुद्दा माल कब्जे कर्या छे। सगा भाणेजे लाकड़ाना पैसाना मुद्दे मामानी हत्या करी नाखी होवानुं पोलीस तपासमां खुल्युं छे। बाबू रायधण कोली अने तेना कौटुंबिक भाई काना करमशी कोली नी निर्मम हत्या करवामां आवी हती। बाबूना भाणेज मावा कांजी कोलीए बन्ने युवानोनी धारियाना घा झीकी हत्या करी छे। त्रणे जणा भागीदारीमां लाकड़ानो व्यवसाय करता हता। लाकड़ाना पैसाना मामले थयेल विवादमां मावा कोलीए सग्गा मामा सहित बे ने मोतने घाट उतारी दीधा हता। पति बाबूने बचाववा वच्चे पड़ेली बालूबेन कोलीने पण धारियाथी इजाओ थई छे। बनावना पगले एसपी जी बी बारोट सहितना पोलीसना उच्च अधिकारीओ जड़सा गामे पहोंची गया हता। डबल मर्डरना बनावथी वागड़ पंथकमां भारे चकचार मची गई छे। भूज तालुकाना लेर गामनी सीममां आवेल डेममां नहावा पड़ेला भूजना युवाननुं मौत थयुं हतुं। गुरुवारे बपोरे 2:30 अरसामां भूजना શિકાર ફળિયામાં રહેતો બાબુ સુમાર કોલી નામનો 28 વર્ષનો યુવાન ચેક ડેમમાં નહાવા પડ્યા બાદ લાપત્તા બન્યો હતો। મૃતક યુવાનના પિતાની ફરિયાદના આધારે પોલીસે તરવૈયાઓને સાથે રાખી સઘન શોધખોળ હાથ ધરી હતી। અવિરત શોધખોળ પછી શુક્રવારે બપોરે 4:30 વાગ્યે હતભાગી યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો। પોલીસે અકસ્માત મોતનો ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી છે। भूज लोरिया मार्ग पर पालारा जेल नजीक एक ऑइल कंपनी में भीषण आग थी मोटू नुकसान थयुं छे। माधव ऑइल इंडस्ट्रीज नामनी कंपनी में आजे बपोरे भीषण आग फाटी निकली हती। इंडस्ट्रीज में राखवामां आवेल कपासिया खोड़नो मोटो जत्थो आग में भस्मीभूत थयो हतो। अगम्य कारणोसर भभूकी उठेली आगे जोत जोतामां ज मोटू स्वरूप धारण करी लीधुं हतुं। बनावनी जाण थता बे फायर फाइटरो घटना स्थळे धसी गया हता। पाणीनो मारो चलावी आगने काबूमां लेवा प्रयासो हाथ धराया हता। આગના આ બનાવમાં લાખોનું નુકસાન થયું હોવાની આશંકા વ્યક્ત કરવામાં આવી છે। વેલ્ડિંગના લીધે શોર્ટ સર્કિટ થતા આગ ભભૂકી ઉઠ્યાનું પ્રાથમિક તબક્કે જાણવા મળ્યું હતું। મુંદ્રા તાલુકાના નવીનાળ ગામના સરપંચની પાસા હેઠળ ધરપકડ થતા ભારે ચકચાર મચી ગઈ છે। કંપનીમાં કામ કરતા કામદારો અને કંપનીના સત્તાધીશો પાસેથી ખંડણી ઉઘરાવવાના મામલે સરપંચ વિરુદ્ધ ફરિયાદો થઈ હતી। તાજેતરમાં એક ખાનગી કંપનીની બસમાં તોડફોડ કરી પૈસાની માંગણી કરવાના કેસમાં નવીનાળના સરપંચ ગજેન્દ્રસિંહ ઉર્ફે ગજુભા ભીમાજી જાડેજા વિરુદ્ધ ગુનો નોંધાયો હતો। પશ્ચિમ કચ્છ એસપીના માર્ગદર્શન હેઠળ સરપંચ વિરુદ્ધ પાસાની દરખાસ્ત તૈયાર કરી કચ્છ કલેક્ટરને મોકલવામાં આવી હતી। જિલ્લા કલેક્ટરે સરપંચને પાસા હેઠળ પુરાવા યોગ્ય ઠેરવ્યો હતો। જિલ્લા કલેક્ટરે પાસા હેઠળ વોરંટ ઇસ્યુ કરતા નવીનાળના સરપંચની ધરપકડ કરી લેવામાં આવી છે। સરપંચને સુરતની લાજપોર જેલમાં મોકલી આપવા પોલીસે કામગીરી હાથ ધરી છે। નવીનાળ ગામના સરપંચની પાસા હેઠળ ધરપકડ થતા ગ્રામજનોના ટોળા એકઠા થઈ ગયા હતા। જિલ્લા કલેક્ટરની ધાક બેસાડતી કામગીરીથી સમગ્ર મુંદ્રા પંથકમાં ભારે ચકચાર મચી ગઈ છે। આ કામે હકીકત એવી છે કે મુંદ્રા તાલુકાના નવીનાળ ગામના સરપંચ ગજેન્દ્રસિંહ ગજુભા ભીમાજી જાડેજા વિરુદ્ધમાં મુંદ્રા પોલીસ સ્ટેશનમાં
મારામારી અને ખંડણી ઉંઘરાવણા અંગેનો 7/2/2015 રોજ ગુનો જાહેર થયેલ હતો અને તેઓના વિરુદ્ધમાં અસંખ્ય ફરિયાદો હતી કે ખંડણી ઉંઘરાવી એવી અરજીઓ આવેલી હતી અને મુંદ્રા પોલીસ સ્ટેશનમાં પબ્લિક NC ગુનાઓ જાહેર થયેલ હતા, જે અનુસંધાને મુંદ્રા પોલીસ ઇન્સ્પેક્ટરશ્રીએ પાસાની દરખાસ્ત તૈયાર કરી પોલીસ અધિક્ષકની સૂચનાથી જિલ્લા મેજિસ્ટ્રેટ તરફ મોકલવામાં આવેલ હતી. રવેચી માંડવી રૂટના કંડક્ટરને નશાયુક્ત હાલતમાં પોલીસે ઝડપી પાડ્યો હતો. માંડવી ડેપોમાં ફરજ બજાવતા શંકરસિંહ રાઠોડ નામના કંડક્ટરે દારૂનું સેવન કર્યું હોવાનું જાણમાં આવતા બસના પ્રવાસીઓએ મુંદ્રા ડેપો મેનેજરને જાણ કરી હતી. ડેપો મેનેજરે આ બાબતે પોલીસને વાકેફ કરતા પોલીસે આ કંડક્ટરની કેફી પીણું પીધેલ હાલતમાં અટકાયત કરી હતી. કચ્છ જિલ્લાની પ્રાથમિક શાળામાં પ્રાથમિક પરીક્ષા ટાંકણે મોટો છબરડો દેખાયો હતો. શુક્રવારથી શરૂ થયેલ વાર્ષિક પરીક્ષાના પ્રથમ દિવસે જ 5 તાલુકાઓમાં પ્રશ્નપત્રના કવરમાંથી ઓછા પેપરો નીકળતા શિક્ષણ તંત્રમાં ભારે દોડધામ મચી ગઈ હતી. નલિયા, રાપર, ભુજ, નખત્રાણા અને માંડવી તાલુકાની શાળાઓમાં મોકલાયેલ કવરમાં 50ની જગ્યાએ માત્ર 15 પેપર જ નીકળતા શાળા સંચાલકો પણ અવઢવમાં મુકાઈ ગયા હતા. પ્રશ્નપત્ર ઓછા નીકળવાની આ ઘટના પ્રાથમિક શિક્ષણ તંત્રને માટે લાલ બત્તીરૂપ બાબત છે. ભૂતકાળમાં પણ આવા છબરડાઓ થઈ ચૂક્યા છે. શિક્ષણ તંત્રના જવાબદારોએ આ મુદ્દે ક્રોસ ચકાસણી કરી જરૂરી તપાસ કરવાની ખાતરી આપી હતી. યુનિવર્સિટીના પરિણામોમાં થતા વિલંબના મુદ્દે ગાંધીધામમાં વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ધરણા સહિતના કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. યુનિવર્સિટીના પરિણામો 45 દિવસ સુધી કોલેજમાં આવતા નથી, જેથી અન્ય યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને એડમિશન મળી શકતું નથી. પરિણામોના વિલંબથી હજારો છાત્રોના ભવિષ્ય પર માઠી અસર થઈ છે. યુનિવર્સિટીના પરિણામો વિના વિલંબે મળે તે માટે ઉગ્ર રજૂઆત કરવામાં આવી હતી. ABVP દ્વારા ગાંધીધામ કોલેજિયન બોર્ડને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. જો વિદ્યાર્થીઓની સમસ્યાનું સમાધાન નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ABVPના હોદ્દેદારોએ ઉચ્ચારી હતી. યુનિવર્સિટીના જે રિઝલ્ટ છે તે 45 દિવસ સુધી આવતા નથી કોલેજોમાં. જો 45 દિવસ સુધી રિઝલ્ટ ન આવે તો પછી કચ્છના વિદ્યાર્થીઓને બહારની યુનિવર્સિટીમાં એડમિશન લેવું હોય તો મળતું નથી, અને બહારની યુનિવર્સિટી ઠીક અહીં કચ્છની યુનિવર્સિટીમાં પણ એડમિશન મળતું નથી, જેથી આ વિદ્યાર્થીઓના ફ્યુચર માટે હાનિકારક છે અને વિદ્યાર્થીઓના ફ્યુચર સાથે ચેડા થઈ રહ્યા છે. માંડવી તાલુકાના બિદડા ગામે હાથ ધરવામાં આવેલ દબાણ હટાવ ઝુંબેશ વિરુદ્ધ કોંગ્રેસે વહીવટીતંત્ર સમક્ષ રજૂઆત કરી છે. કોંગ્રેસે આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવી ગ્રામજનો સમક્ષ ઊભી થયેલ મુસીબત અંગે યોગ્ય થવા માંગ કરી છે. કોંગ્રેસે હાઈકોર્ટને મોકલવામાં આવેલ સર્વે સામે સવાલો ઉઠાવ્યા હતા. તંત્રની કામગીરીથી સેંકડો લોકોના રોજગાર છીનવાઈ જશે તો 400થી વધુ પરિવારો બેઘર થઈ જશે તેવી રજૂઆત કરી છે. તંત્રની દબાણ હટાવ ઝુંબેશથી ગરીબ લોકોને અન્યાય થઈ રહ્યો છે. બેઘર થનારા પરિવારો માટે વૈકલ્પિક વ્યવસ્થા ગોઠવવા કોંગ્રેસ દ્વારા માંગ કરવામાં આવી છે. વધુ સમાચારો સાથે ઉપસ્થિત થઈએ છીએ, પણ આ નાના વિરામ બાદ.